જય હિન્દ દોસ્તો, આજે અમે તમને શીખવાડવા જઈ રહ્યા છીએ આપણે નાયલોન ચેવડો જે બજારમાં મળે છે એના કરતાં ઘરે બનાવો એકદમ સરસ. તો સૌથી પહેલાં લઈશું આપણે લીલા મરચાં, જેને મેં નાના કટકા કરીને તૈયાર રાખ્યા છે. દળેલી ખાંડ છે, સિંગદાણા છે, કિસમિસ છે, લીમડો છે મીઠો, હળદર છે, ટોપરાની સ્ટ્રીપ છે, નમક છે. અને એના માટે મેં લીધા છે નાયલોન પૌવા, જે બજારમાં મળે છે. નાયલોન પૌવા તમે માંગો તો નાયલોન પૌવા તરીકે મળશે. હવે સૌથી પહેલાં આપણે નાયલોન પૌવાને ગરમ કરીશું, જેનાથી એના અંદર મોઇશ્ચરાઇઝર જે હોય છે એ ઉડી જશે અને એકદમ કડક થઈ જશે. તો આપણે પહેલાં એને રોસ્ટેડ કરી જઈએ. આપણા પૌવા રોસ્ટ થઈ રહ્યા છે. આપણા પૌવા સરસ રોસ્ટ થઈ રહ્યા છે. રોસ્ટ થઈ જશે એટલે તમે બે હાથથી વચ્ચે મૂકશો એટલે કટદન પૌવાના ટુકડા થઈ જશે. જેવી રીતે તમને બતાવું છું વિડીયોમાં, તમે જોઈ રહ્યા છો કે આ રીતે પૌવો ભાંગી જવો જોઈએ, બરાબર. હા, તો આપણા પૌવા રોસ્ટ થઈ ગયા છે. તો સૌથી પહેલાં આપણે હવે એક બીજી કઢાઈમાં તેલ ગરમ કરવા મૂકશું. એના અંદર આપણે લીલા મરચાં નાખીશું. લીલા મરચાં ફ્રાય થઈ જાય ત્યાર પછી આપણે લઈશું સિંગદાણા. સિંગદાણાને થોડી વાર ફ્રાય કરીશું, જેથી દાણા શેકાઈ જાય, આપણે દાણો કાચો ના રહે. તો હવે આપણે લઈશું સિંગદાણા. 1 કપ આપણે લીધા છે સિંગદાણા. સિંગદાણા આપણે સારી રીતે છેકવાના છે. આપણા સિંગદાણા છેકાઈ રહ્યા છે. આપણા સિંગદાણા છેકાઈ ગયા છે. તો હવે ત્યાર પછી આપણે લઈશું કોપરાની જે ચીપ બનાવેલી છે એ કોપરું નાખશું અંદર. એને પણ સારી રીતે આછું બ્રાઉન કલરનું થાય ત્યાં સુધી આપણે એને ફ્રાય કરીશું. આપણું કોપરું પણ ફ્રાય થઈ ગયું છે. હવે આપણે લઈશું કિસમિસ. કિસમિસના દાણા આપણે શેકશું એટલે ફૂલીને ગોળ થઈ જશે. એને સારી રીતે આપણે શેકવાના છે, જેમાંથી કે સેવડો આપણો ખરાબ ના થાય. આપણે કિસમિસના દાણા પણ આપણે ઉમેરી દીધા છે. હવે આપણે કિસમિસના દાણાને પણ ફ્રાય કરીશું. ત્યાર પછી આપણે કઢી પત્તા, જેને કે મીઠો લીમડો લીધો છે, એને પણ સારી રીતે શેકશું. આપણા કઢી પત્તા છેકાઈ ગયા છે, કોપરું છેકાઈ ગયું છે, સિંગદાણા બી સારી રીતે શેકાઈ ગયા છે. તો હવે આપણે એમાં ઉમેરીશું હળદર. હળદર પાવડર ઉમેરવાથી ચેવડાનો કલર બહુ સરસ આવે છે. તો આપણે હળદર ઉમેરી છે. કરીબન 1.5 ચમચી હળદર ઉમેરી છે. 350 ગ્રામ પૌવા હતા અને 1 કપ સિંગદાણા હતા. 1 કપ સૂકી દ્રાક્ષ હતી. ત્યાર પછી અડધો કપ કોપરાની સ્લાઈસ હતી અને 15 થી 20 મીઠા લીમડાના પત્તા હતા. 5 લીલા મરચાંને જે મેં કટિંગ કરીને નાખ્યા હતા. હવે આપણે આની અંદર આપણી કિસમિસ બે દેખાય છે કે યલો કલરની ફૂલી ગઈ છે. સરસ ફૂલીને કલર બી સરસ આવી ગયો છે. તો હવે આપણે આની અંદર આપણા સ્વાદ મુજબ મીઠું એડ કરશું. હું 1.5 ચમચી મીઠું નાખું છું. તમે તમારા સ્વાદ મુજબ નાખી શકો છો. હવે આને બરાબર આપણે મિક્સ કરશું. ત્યાર પછી આ મિશ્રણને આપણે જે આપણા રોસ્ટ કરેલા પૌવા છે એની અંદર ઉમેરી દઈશું. આ બરાબર મિક્સ થઈ ગયું છે. તો હવે એને આપણે ઉતારી લઈશું ગેસ ઉપરથી અને આપણે જે પૌવા છેકેલા છે એના અંદર ઉમેરી દઈશું. સારી રીતે મિક્સ કરશું. હવે આની ઉપર આપણે દળેલી ખાંડ જે આપણે તૈયાર રાખી હતી એ એડ કરશું. એનાથી સેવડાનો ટેસ્ટ બહુ સરસ આવશે. આપણે ગેસ સ્ટવ બંધ કરી દીધો છે. 3 થી 4 ચમચ મેં દળેલી ખાંડ લીધી છે. તમે જરાક વધારે નમકીન સ્વીટ ખાવા માંગતા હો તો તમે વધારે યુઝ કરી શકો છો. अब आपको भेड़ा होना तो आता होगा, बराबर मिक्स कर वो ये पूरा हो गया। इसी तरह से इसको मिक्स कर देना है। મિત્રો આપણો સેવડો બનીને તૈયાર થઈ ગયો છે.
સારી રીતે મિક્સ બી કરી દીધો છે અને હવે સર્વ કરવા માટે રેડી છે. ये आप ऐसे तो 2 ત્યાર चमचों પછી से આપણે हिलाएंगे એક तो 2 બાઉલમાં दिन લઈશું. में બનેगा. બાઉલની અંદર સર્વ કરવા માટે લઈશું. ચેવડાનો કલર પણ મસ્ત આવી ગયો છે. ડેકોરેશન કરીને માથે મૂકી દીધું છે, જે અંદર સિંગદાણાનો કલર બી સારો દેખાય છે. તો મિત્રો, તમને આ રેસીપી કેવી લાગી? તમે મારી ચેનલ સ્ટ્રીટ ફૂડને સબસ્ક્રાઈબર કરો, શેર કરો અને લાઈક કરો. જય હિન્દ.